પણ લોકોએ જે પોતાની શક્તિ પ્રમાણે ભેટ આપવામાં આવેલ છે તેમનું હું નામ બોલી દઉં છું. હા, 500 રૂપિયા મુરુવાલા સીડા, 500 રૂપિયા જીવાદુદા મોઢવાડિયા, 1100 રૂપિયા ધનજી મકનજી હાથલા, 1000 અરસી ઓડેદરા આદેશ ફ્લાવર ફુવારા, 200 લાખા અર્જન, 100 રૂપિયા રામ ભરોસે, 201 જીગરભાઈ નટુભાઈ કુણવદર, 155 શ્યામભાઈ વેલજી, 51 રૂપિયા રામ ભરોસે, 101 પ્રેમજીભાઈ વાઢેર, 500 રૂપિયા મરીના હરજીત વાઢેર, 101 રામ ભરોસે, 100 રૂપિયા મોહન ભારતી કેશુ ભારતી, 120 રામ ભરોસે, 500 રૂપિયા ગોગન અર્જન ખાંભોદર, 1111 કેશુવીરમ કારાવદરા શ્રો રામ ભરોસે, 200 અર્ભમ ભીમા કારાવદરા સિમર, 100 રૂપિયા જયેશગર ઘર ઘર દેગામ, 100 રૂપિયા રામ ભરોસે દેગામ, 100 રૂપિયા રામ ભરોસે, 1500 રામ ભરોસે, 200 રામ ભરોસે હાથલા, 1100 રોહિતભાઈ થાનકી પ્રશાંત થાનકી, 200 રૂપિયા માતાજીની દયાથી કુણવદર, 1111 અર્જનદુલા તરફથી 3 સાડી 1 જોડી, 200 રામ ભરોસે, 100 રૂપિયા રણમલ ઓઘડ. હવે વસ્ત્રોના દાનની યાદી. દક્ષાબેન મહેપતસિંહ સાડી 1 મોરાણા, દિનુભા બાગુભા 1 મોરાણા, ધર્મેન્દ્રશ્રી પ્રતાપશ્રી 1 સાડી મોરાણા, કિરીટસિંહ બહાદુરસિંહ 1 સાડી મોરાણા, તખતસિંહ સજુભા 1 સાડી મોરાણા, રામ ભરોસે સાડી 3 મોરાણા, રામ ભરોસે સાડી 1. એક દેવસીભાઈ ઓડેદરા આદેશ સાઉન્ડવાળા બેનને સાલ ઓઢાડી 1000 રૂપિયો બેનને દાનમાં આપે છે. દેવસીભાઈ ઓડેદરા આદેશ સાઉન્ડ. એનએમ ડોડિયા સાહેબ પારાવાળા સ્કૂલના આચાર્ય 500 રૂપિયા એક બેનને આપે છે. ₹501 જેઠામાલ દે કુચડી અને આપણા ગોરબાપા જે પૂજામાં બેઠેલા છે તેમના તરફથી બેનને 5 સાડીની ભેટ આપવામાં આપેલ છે. શનિદેવના પૂજારી શ્રી આવે મેમેન્ટો લેવા માટે અને આ બે બંને પૂજારીઓ પણ અહીં આવે. આવો આવો વિંજવાસીમાંથી આપો, આપ આવો જ છો, આવો આવો. અરે પણ બ્રાહ્મણો પહેલા જોઈએ પણ અમને આવ દેખીએ ત્યારે ખબર પડે. 500 રૂપિયા ઓધાભાઈ તરફથી ઓધાભાઈનું સ્વાગત કર્યું. હવે બીજા જ આપણા એક કેશુભાઈ જોસુભાઈ આટલાના જે પાણી પીવડાવશે અહીંયા આવે. કેશુભાઈ જોસુભાઈ આ 500 કે ના હે ઓધાભાઈ તરફથી બેન 500 રૂપિયા આપી. સ્વાગતમાં કોઈ નામ બાકી રહી ગયેલું હોય તો જરા બોલી દઈએ. વિક્રમભાઈ કારાવદરા, શરમણભાઈ ઓડેદરા, હરદાસભાઈ પરમાર, રમેશભાઈ ઓડેદરા અને રામભાઈ ઓડેદરા જલ્દીથી સ્ટેજની બાજુમાં આવે અને પોતાનો મોમેન્ટો સ્વીકાર કરે. જલ્દીથી આવો ભાઈઓ. વિક્રમ કારાવદરા, શરમણ ઓડેદરા, હરદાસ પરમાર, રમેશ ઓડેદરા અને રામ કારાવદરા, રામ ઓડેદરા સોરી. ચાલો ઢાળો. આ જે ગાયોની સેવા કરે છે મિત્રો મુસ્લિમ છે, પણ કાલે મેં વાત કરી હતી ને આપણે મોકરી કરીએ ને ભાંગે પડી હોય ને હાજી કરે. જોરદાર તાલથી વધાવશો. આવા આ પરિવારને અમે પ્રસાદે છીએ તો ખૂબ ખૂબ આભાર કેશુભાઈ જોશુભાઈ. ત્યાર પછી કાલે બે પાણી પીવડતા હતા આપણા વિસાણા મામા દેવા હતા ને વિનંતી કરું. એ સિવાયના એક ખિસ્ત્રીથી બાપા ટોપી વાળા હોય તો પણ એ સિવાયના કોઈ હોય સેવા ભાવી જેની આ ભગીરથ કાર્યની અંદર સેવા કર્યું હોય. પછી હરુદાસ બાપુને આવો આવો, અમારા શંકરના પૂજારી શ્રી હરિદાસ બાપુ આવો, પરબતભાઈને દઈ આવો, અમારા પરબતભાઈ
હાલી નહીં પૂગે, મેમેન્ટો લેતો જા. પરબતભાઈ, દેવાભાઈ, સોઢાણા, અરે જે રોજ આવે છે મિત્રો, રોજ આવે છે એવાને, એને હેરાન નત કરવે. બાપ બેઠો રહે, બાપ થોડે હેરાન નત કરો, બેઠો રહે. ન્યા પણ તને મેમન્ટો ન્યા બેઠા અમે આપી દઈએ મિત્રો. તાળીઓ જેના અપંગ. ત્યાર પછી મારી બેન શ્રી સંતોષબેન, મારાથી મોટા, જે સબરીની હાલત છે અત્યારે, અને તે પણ ભજન કરી રહ્યા છે. અને મિત્રો, એના આશીર્વાદથી અત્યાર સુધીમાં એનું નામ નથી લીધું, પણ હવે રહેવાતું નથી. એના આશીર્વાદથી અમે કાર્યક્રમ કરી રહ્યા છે, કારણ કે ભક્તિ બેઠી છે ત્યારે અમારી શક્તિ વધે છે મિત્રો. આ શક્તિ દેનારી મારી બેન શ્રી સંતોષબેનનું, આ બેન શ્રી વતી આ મેમેન્ટો આપી અને તેમનું પણ સ્વાગત કરીશ. ખૂબ ખૂબ ધન્યવાદ તારી ભક્તિને, કારણ કે મારો પરિવાર કંઈ ને કંઈ ભૂલ કરતો હોય તો તું બેન માફ કરજે, અને તારા ભજનમાં કંઈ ખંડિત ન થાય. મારા પ્રાણ હશે ત્યાં સુધી તારું સતત હું કામ કરવાનો છું, આટલું કહી અને વિરમું છું. એક આપણે જી માતાજીના મંદિરની બાજુમાં ટેબલ નાખીને ફાળો લખતા હતા તે ભાઈઓનું નામ રહી ગયું છે, લખુભાઈ હરદાસભાઈ કારાવદરા અને રામદેવભાઈ ઓળેદરા. ને વિનંતી આવી અને મોમેન્ટોનો સ્વીકાર કરે. આપનું નામ ભૂલથી રહી ગયું હોય તો જલ્દીથી સ્ટેજની બાજુમાં આવી અને તમારા મોમેન્ટોનો સ્વીકાર કરો. અમારી મંત્રીગણની સેવા લઈ રહ્યા એવા સેવા લખુભાઈ, મારા મોટા ભાઈ મિત્ર તાત્કાલિક આવે, કારણ કે અમે ઘરના જ ભૂલી જઈએ અમારે યાદ મિત્રો, તાળીઓ ભૂલની. અને રામદેવભાઈ ઓળેદરા જેને ટેબલ સંભાળ્યું છે, સતત બપોરના જમવા પર નથી જતા, જેને મોટા મોટું કામ હોપ્યું છે, અને રાતે 11 વાગ્યા સુધી હિસાબ કિતાબ, દૂધ લેવું, સાસ લેવી, આ બધા કાર્યોની અંદર અમારા જે ભાગીદાર થયા છે મિત્રો. અને આ રસોઈ વિભાગમાંથી માંજાબેનને તમે ભાઈ ન્યા જઈને એનું સ્વાગત કરી આવજો, જે રોટલી બનાવે છે, જે રસોઈ આપણે જમાડે છે. અન્ય અન્ય માણસો, આમાં નામ કોઈનું રહી જતું હોય ને તો મિત્રો મને માફ કરી દેજો. અમારા આ યુવાન મિત્રો, આ ભીમભાઈ ગીગાભાઈ કારાવદરા, ગીગાભાઈ જેઠાભાઈ કારાવદરા, બાપ દીકરા પડદાની પાછળ રહીને મોટી સેવા કરી છે મિત્રો, એમને તાળીઓ સૌથી મોટી. કારણ કે મારો જમીનો હાથ હોય તો ગીગા જેઠા કારાવદરા, નોગણારદાસ કારાવદરા અને કુસડિયા નાગાભાઈ, મિત્રો મારા હાથ અને પગ જમીના ડાબા હાથ છે. આ રાતે હું કહું તો રાતે મને સેવા આપી રહ્યા છે સતત. છેલ્લા 6 મહિને મને કે ક્યાં ખૂટે છે મિત્રો, ખૂટતું નથી. આ ગોઠવવું છે ને, એ થોડું અઘરું તો પડે છે, પણ સપ્તાહ શરૂ થાય ત્યાંથી આ તમામ કાર્યની અંદર તમામ જોડાઈ ગયા છે. મન દુઃખ હોય, ભાઈઓ ભાઈઓ નહીં હોય, ઘરમાં હોય, કુટુંબમાં હોય, જ્ઞાતિમાં હોય, પણ આ ઉદાહરણ પહેલે દિવસે આપણે એક આપ્યું, એકથી એકતા કુંભનું પહેલે દિવસે ઉદાહરણ આપ્યું કે આપણી 11 જ્ઞાતિના ભાઈઓને બેસાડી અને પહેલે દિવસે જે ગાયત્રી યજ્ઞ કર્યો એ શુદ્ધ વિચારથી મિત્રો તાળીઓ, તમામ જ્ઞાતિના ભાઈઓ એક થયા છે. મન દુઃખ હોય પણ ધર્મની અંદર મિત્રો ક્યારેય મન ભેદ ન હોય. ક્યારે કોઈ પણ કાર્ય તમે કરો એની અંદર ધર્મની અંદર ભેદ ન રાખવો. ભેદ રાખશો તો એ ફળીપૂર્ણ થશે નહીં. એક બીજું, આપણે ગમે ત્યાં જમવા બેસીએ અને આપણે જે ભોજન ખાઈએ એ તમામ ભોજન એક સાથે ખાય, ભોજનમાં પણ ભેદભાવ ન હોવો જોઈએ કે ભાઈ બહુ આગેવાનો હોય બહુ સારું સારું ખાય ને આપણે થોડુંક નબળું ખાય એવું નહીં મિત્રો. તાળીઓ, આ આપણી આપણી કાર્યશ્રેણી છે. તો આવા દુષ્કાળની અંદર આપણે બધાએ આ કાર્યક્રમ કર્યો ખબર છે, વગર માયકા વગરનું જે આપે ના એમાં અમને ખૂબ સંતોષ છે મિત્રો. તાળીઓ, અમારી જોરીઓ સલકાવી દીધી છે. અમારી પાસે માત્ર 2024-4-2010ની અંદર આપણે ભાગવત કથાનું જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું હતું.
એની અંદર હું અને ભોજાભાઈ સાથે રહી અને કાર્યક્રમ શરૂ કર્યો ત્યારે 1 લાખ હતો. 10.5 લાખ નો ખર્ચ આવ્યો, 10.5 લાખ રૂપિયા થયા અને 7.5 લાખ રૂપિયાનો ખર્ચો થયો. 26/4/2010 સાંભળી લેજો હિસાબ. ત્યાર પછી એ કથા પૂર્ણ થઈ ત્યારે આપણી પાસે માત્ર 3 લાખ રૂપિયા બધાને ખબર છે પડ્યા હતા 26/4/2010 ના. અત્યારે થઈ 26/4/2016 એટલે 6 વર્ષ થયા છે. એ 6 વર્ષની અંદર 3 લાખ ને કમાવ્યા મેં મારી રીતે કમાવ્યા, એમાં ફેરવા રાખ્યા. મારા એનારાયો મિત્રો છે એને મેં આપ્યા છે, બેંકમાં નથી મૂક્યા. મિત્રો ખોટું આ સ્ટેજ ઉપર બોલીશ નહીં. એ એનારાયે અમને 3 લાખ ના 7 લાખ અને 52 હજાર કરી દીધા. એ 7 લાખ ને 52 હજાર આપણી પાસે સિલિક હતી અને આપણે આ કાર્યક્રમને શરૂઆત કરી છે. ત્યાર પછી અમારા મિત્રોને એમ થયું કે આપણે આ ખર્ચ 15 લાખનો છે, ફાળો કરવો નથી. તો મારા ખાસ અંગત જેમને જ્યારે જ્યારે કીધું છે કે કામ હોય તો કીજો, કામ હોય તો કીજો, એવાઓને અમે આની અંદર ઉમેર્યા છે. તેવા અમારા અહીંયા જ આવ્યા છે સ્વપરિવાર, જેમને અહીંયા માતાજીના મંદિરે જ્યારે જ્યારે હવન હોય ત્યારે બાબુભાઈ કરશનજીભાઈ સાણત્રા શીરો બનાવવા આવતા, તમને ખબર હોય તો. એ પરિવારના ભાઈઓ મને મળ્યા, મને કે મામારા જેવું કઈ કામ હોય તો કેજો. દિનુભાઈ અમે સપ્તાહ કરવાના છે, તો કે મેં વાત સાંભળી છે, બોલો કેટલા દઉં એમ નહીં, હું ધીરે ધીરે કહીશ. એ દુબઈ ગયા અને ત્યાંથી ફોન કર્યો કે બાપાના નામને 51 હજાર રૂપિયા મિત્રો લખી લ્યો. તો ત્યાંથી આપણે શરૂઆત કરી. ત્યાર પછી આપણા લંડન વસે છે હરદાસભાઈ લાખાભાઈના પરિવાર, કેશુભાઈ, એનો પણ અવારનવાર મારો મિત્ર છે. ખૂબ અમે મજા કીધી છે. એ કે આયુવે કંઈ કામ કરો તો મને કહેજો. તો એમને ફોન કર્યો કે મારા 51 હજાર. મિત્રો તાળીઓ. ત્યાર પછી રેખાબેનને ખબર પડી કે હાજરભાઈ આ કથાનું કહેતા હતા મારાય લખાવો 51, તો એમનો પણ 51 હજાર રૂપિયા. તો આવી રીતે અમારા ભુવાતાના દીકરા રામભાઈ વિક્રમભાઈ જે અમારા એનારાય અમારા મિત્રો છે, એમને પણ કીધું કે આપણે બજરંગ ખૂબ કમાણા છે, મારા 51 લખી લે ને મિત્રો. એટલે 4 51 51 ના અને 5 અમે નાનામાં નાના માઠું હતું તો અમે 51 આપીએ, પણ માઠું હતું એટલે 25 25 આપ્યા છે. કૃષ્ણભાઈ નોગણભાઈ કારાવદરા એ કે મારા 51 મી કહું નહીં, 25 તારા, મારા 25. મુરુભાઈ દુદાભાઈ કે મારા 25 મી કહું નહીં, 25. અને 25 હજાર રૂપિયા ગીગાભાઈ જેઠાભાઈ એમ અતિયાભાઈ આપણા મારો ભત્રીજો એના 25 હજાર, એટલે 1.25 લાખે 2 લાખ 51 હજાર વાળા, 3.25 લાખ, 7 લાખ 52 હજાર, 10.5 લાખ રૂપિયા રોકડા થયા છે મિત્રો. અને આ કામ શરૂ થઈ ગયું છે. અત્યારે અમારા મંત્રીશ્રીને પૂછું કે આપણી કેટલીક રકમ રોકડ, 9.5 લાખ રૂપિયા પાછા. આજે કથાની અંદર 9.5 લાખ રૂપિયા રકમ આપણે મળી છે. પછી રામ જન્મ હોય, કૃષ્ણ જન્મ હોય, કે આપણા શિવજીનો જન્મ હોય, લગ્ન હોય, આ પ્રસંગોની અંદર જે તે પ્રસંગો ઉજવાશે એમાં આપ્યા છે. અને આપણે 2 લાખ રૂપિયાનો દત્તક લીધા છે બે દીકરીઓના, એમાં 51 51 હજાર કાલે આપણે બેનશ્રીએ એ બે દીકરીઓને ભણતરને પાછળ આપ્યા છે. એના વાલીઓને ખાસ નમ્ર વિનંતી કરું, આ પૈસા એની ભણતરમાં જ મિત્રો વાપરજો. આ ડોક્ટર કે વકીલ કે કોઈ એન્જિનિયર બનશે ના તો આપણા ગામની સેવા કરશે એના માટે. અને હજી પણ એને અમારે 51 51 હજાર આપવાના છે, પણ લગ્નને સમયે બે દીકરીઓને 51 51 આપશું. આ ખર્ચ બધો થશે એની અંદરથી, આ જે કંઈ ખર્ચ થશે એની અંદરથી જે કંઈ રકમ હશે અમે આગલા દિવસમાં સંભળાવવાના છે. અને કોઈ ભાઈને ક્યારેય એમ થાય કે મારે આનો હિસાબ માગવો છો તો અમે ત્રણેય
રામદેવ ભાઈ, લખુભાઈ, અરદાસ ભાઈ અને હું, અમારા ત્રણ પાયાનો તમામ કાગરિયા શહીદ હિસાબ છે. કોઈ ભાઈ અમાર સંકોચ ન કરે. મિત્રો, તમારે હિસાબ માગવાનો અધિકાર છે, તમે આપ્યું છે, ગર્વ સાથે કહું છું. અને અમે આ માતાજીના સાનિધ્યમાં કહીએ છીએ કે એક છ મહિના થયા, જ્યાં જ્યાં જઈએ છીએ ના ત્યાં અમે અમારા સ્વ ખર્ચે મિત્રો જઈએ છીએ. અમે નહીં પણ આ તમામ અહીં વાહનોના નામ લીધા ના, ટ્રેક્ટર, મોટરસાયકલ, મોટાડોર, મોટરસાયકલ, ફોર વ્હીલ, તમામે તમામ વાહનો વાળાએ પોતાનું ડીઝલ બારિયાના કાર્યક્રમ કર્યો છે. મિત્રો, ધન્યવાદ એમને. આ મંડપ સર્વિસ તો કે ફ્રી, સાબુન સર્વિસ તો કે ફ્રી, લાઇટિંગ તો કે ફ્રી. નકો આ કથા હે ના, 40,000 ન થાય. મિત્રો, તાળીઓ, 40 લાખ. આ મારા નોંધ લે મિત્રો, હું અપણ છે હો, 40 લાખ રૂપિયા પણ કે આ થાય નહીં. કારણ કે સેવા કરે એને મળે મેવા, બીજાને લેવા નકો દેવા. કારણ કે કામ કરે છે ને એ મિત્રો, આને પાછળ કામ કરી રહ્યા છે, મેમેન્ટો લેવાય નથી આવ્યા. એને તો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એ કે અમે ફિલ્મમાં આવ, કારણ કે અમે તો ફોટા પાડવાના શોખીન ના, અમે પ્રતાપને તો, કારણ કે વિડીયામાં આવે, બધા જોવે ને એમ કહેતા કે ભાઈ ભાઈ આ બધા ભારી. પણ એ તો વિડીયાને પાછળ રહેવા વાળા માણસો છે. એને હું વિનંતી કરું, એને વંદન કરું, એને નમન કરું કે એને ધન્યવાદ છે. આમાં કોઈ અમારી ભૂલ થઈ હોય ક્યાંય પણ તો અમારે આજ, અમે નાના બાળક બની, તમારા દીકરા બની, આમના ભાઈ બની, કોઈના માવતર બની, અને અમારી ભૂલ સ્વીકારજો. આટલું કહી અને હું વિરમું છું. માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો, અહીંયા બધાનું સન્માન કરવામાં આવ્યું અને મોમેન્ટોથી સુંદર મજાનું સ્વાગત વિધિ થઈ. પણ છતાં પણ કદાચ કોઈ શરત ચૂકથી રહી ગયું હોય નામ બોલવામાં, સ્વાગતમાં, તો એ બધાને જોરદાર તાળીથી વધાવો. નામી અનામી કદાચ કોઈ રહી ગયું હોય તો એનું પણ અહીંયા સ્વાગત છે. ખૂબ ખૂબ અહીંયા સ્વાગત કરું છું. ત્યારબાદ અહીંયા જેને જેને ખૂબ ખૂબ સેવાઓ કરી હોય, પૈસા દેવા તો ખૂબ સહેલી વસ્તુ છે પણ સેવામાં જોડાવ એ ખૂબ અઘરી વસ્તુ છે. જોરદાર તલથી બધાય સ્વયંસેવકને વધાવી લ્યો. ત્યારબાદ અહીંયા હવે સમય જતાં મારી વાણીને વિરામ તરફ લઈ જઈ રહી છું અને મને જે અહીંયા કથા કહેવાની તક મળી અને આ ગામની અંદર મને જે આવી સુંદર મજાની કથા અને વાણીનો લાભ આપવામાં આવ્યો એ બદલ હું બધાનો આભાર માનું છું. ખૂબ ખૂબ તમારો આભાર કે તમે મને અહીંયા વ્યાસપીઠે કથા માટેની તક આપી. આપનો ખૂબ ખૂબ આભાર. જ્યારે મોરબી આવો ત્યારે ચોક્કસ આવજો. રામધન આશ્રમ, ઉમિયા મંદિર આપનું ઘર છે એમ માની જઈએ. મોરબી આવો તો અહીંયા આશ્રમે આવજો એવું આમંત્રણ આપી. બીજું, આ 147મી કથા છે. રામકથાની અંદર રામ જન્મ હોય, રામ વિવાહ હોય, શિવ વિવાહ હોય, પણ અહીંયા તો મેં જોયું કે શિવ વિવાહથી એવી સરસ શરૂઆત થઈ, ધ ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ ધ લાસ્ટ ઇમ્પ્રેશન. એવી સરસ શિવ વિવાહથી શરૂઆત થઈ રામ જન્મ, અને રામ વિવાહ તો ભૂલાય છે નહીં ભાઈ, એવો સરસ રામ વિવાહનો અવસર.